સુપ્રભાત મિત્રો, સ્વાગત છે તમારું આજના ભાવ સમાચાર યુટ્યુબ ચેનલમાં। આજે વિડીયોમાં જાણીશું તારીખ 21/3/2021 નો સોના ચાંદીનો ભાવ। દરરોજ સોના ચાંદીના ભાવની માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો। આજનો ચાંદીનો ભાવ 1 ગ્રામ 67 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ 540 રૂપિયા, 10 ગ્રામ 675 રૂપિયા, 100 ગ્રામ 6750 રૂપિયા, 1 કિલોનો ભાવ 67,500 રૂપિયા છે। આજનો 22 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામ 4,438 રૂપિયા, 8 ગ્રામ 35,504 રૂપિયા, 10 ગ્રામ 44,380 રૂપિયા, 100 ગ્રામ 4,43,800 રૂપિયા છે। આજનો 24 કેરેટ સોનાનો ભાવ 1 ગ્રામ 4,638 રૂપિયા, 8 ગ્રામ 37,104 રૂપિયા, 10 ગ્રામ 46,380 રૂપિયા, 100 ગ્રામ 4,63,800 રૂપિયા છે। મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો। ફરી મળીશું નવા વિડીયો અને નવા ભાવ સાથે। નમસ્કાર, ધન્યવાદ, આપનો આભાર।